હું ડૉક્ટર યજ્ઞેશ પોપટ, પીડિયાટ્રિશિયન, રાજકોટમાં છેલ્લા 26 વર્ષથી પ્રેક્ટિસ કરું છું. આજે આપણે થોડી તાવ વિશે વાતો કરીએ. નાના ભૂલકાઓમાં જ્યારે તાવ આવે ત્યારે માતા પિતા માટે એક ચિંતાનો વિષય બની જાય છે. એમાંય જો તાવનું પ્રમાણ વધારે હોય અથવા તો તાવની સાથે ખેંચ આવે તો આ ચિંતાનું પ્રમાણ ઘણું જ વધી જાય છે. તો આવા સમયે ચિંતા કરવાની જગ્યાએ અને ઘાંઘા થઈને દોડાદોડી કરવાની જગ્યાએ જો એના સામાન્ય ઉપચારો કરવામાં આવે તો તાવને આપણે કાબૂમાં રાખી શકીએ છીએ અને બાળકને જલ્દી રાહત થઈએ છીએ. આમ જોવા જઈએ તો તાવ એ કોઈ રોગ નથી, પરંતુ એ રોગનું બાહ્ય ચિહ્ન છે અને ઉલટો તાવ એ આપણને રોગના જંતુઓ સામે લડવામાં ખૂબ જ મોટી મદદ કરે છે. એટલે તાવ જ્યારે પણ આવે ત્યારે સામાન્ય ઉપચારો કરવામાં, એમાંય ખાસ કરીને એની જે યોગ્ય દવાઓ આપવામાં આવે, પેરાસિટામોલ નામના સિરપ અથવા તો તેની ગોળીનો ઉપયોગ આપણે યોગ્ય માત્રામાં કરી શકીએ તો બાળક તરત જ સ્વસ્થ થઈ જાય છે અને પાછું રમવા લાગે છે. જો તાવનું પ્રમાણ વધારે હોય તો કોઈવાર સાદા પાણીના પોતા પણ મૂકી શકાય અને જો બાળકની તાસીર એવી હોય કે તાવ આવે ત્યારે ખેંચ આવતી હોય તો આવા સમયે ખેંચની દવાઓ પણ યોગ્ય માત્રામાં તમારા ડૉક્ટરની સલાહ પ્રમાણે શરૂ કરી દેવી જોઈએ. આમ જોવા જઈએ તો તાવની સાથે જે ખેંચ આવે આવા સમયે ખેંચની દવા જો યોગ્ય માત્રામાં પહેલેથી જ ચાલુ કરી દેવામાં આવે તો એ ખેંચ મોટા ભાગે આવતી નથી અને તેની સામે આપણને રક્ષણ મળે છે. તાવ જ્યારે આવે, બાળક સ્વસ્થ થઈ જાય દવાથી, તો તાત્કાલિક બાળકના ડૉક્ટર પાસે દોડવાની જરૂર નથી. 2-3 દિવસ ચોક્કસ પ્રમાણમાં રાહ જોઈ શકાય, પરંતુ એ પછી પણ જો તાવ ચાલુ રહે અથવા બીજી કોઈ એવી તકલીફ લાગે તો તમારા નજીકના ડૉક્ટરનો સંપર્ક કરી અને એની બાકીની સારવાર શરૂ કરવી જોઈએ.